નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરીવાર ધોરણ 11 સાયન્સ રસાયણ વિજ્ઞાન સાથે હું ડોક્ટર અભિષેક જોશી પાઠક સ્કૂલ અમરેલી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ના રસાયણ વિજ્ઞાનના લેક્ચરોની અંદર આપણે છેલ્લા લેક્ચરમાં આલ્કેન સંયોજનો એટલે શું જેની થોડીક બેઝિક માહિતી, ત્યારબાદ આલ્કેન સંયોજનોની અંદર રહેલું બંધારણ, બંધકોણ અને તેની બંધ લંબાઈની ચર્ચા કરેલી. આજે વિદ્યાર્થી મિત્રો આપણે આ ટોપિકને એટલે કે આલ્કેન સંયોજનોનું વર્ગીકરણ એટલે કે એના બંધારણો વિશેની થોડીક વધારે આગળ માહિતીને આગળ લેશું. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌને ખ્યાલ હશે કે ધોરણ 11 માં આલ્કેન સંયોજનોમાં તમે ધોરણ 10 ની અંદર પણ થોડોક એને બેઝિક માહિતી મેળવેલી છે. એ જ બધી બેઝિક માહિતીઓને આપણે આગળ લઈ જવી છે. તો આલ્કેન સંયોજનોની અંદર બીજો મહત્વનો પોઈન્ટ આવે છે નામકરણ અને સમઘટકતા. તો વિદ્યાર્થી મિત્રો, આ બે પોઈન્ટની આવશ્યકતા શું કામ? નામકરણ અને સમઘટકતા. તો કે નામકરણ, કોઈ પણ આલ્કેન સંયોજન જ્યાં સુધી આપણે બધાને ખ્યાલ છે કોઈ એનું એક ચોક્કસ નામ હશે તો જ આપણે એને ઓળખી શકશું, માટે નામકરણ જરૂરી છે. એના જ જેવું એક બીજી રચના આવે છે સમઘટકતા. તો કે ભાઈ સમઘટકતા શું કામ? તો હમણાં આપણે ચર્ચા કરશું કે સમઘટકતાનું અસ્તિત્વ શું કામ આવ્યું, પણ પહેલા નામકરણ વિશે આપણે થોડીક વાત કરીએ. તો નામકરણમાં વિદ્યાર્થી મિત્રો રસાયણ વિજ્ઞાનની અંદર બે પ્રકાર હોય છે. એક સામાન્ય નામકરણ અથવા એનું બીજું નામ ઘણીવાર આપી શકાય છે પ્રચલિત નામ અને આઈયુપીએસસી નામ. બરાબર? તો સામાન્ય નામ અને પ્રચલિત નામ એની અમુક મર્યાદાઓ હોય છે, જ્યારે આઈયુપીએસસી પદ્ધતિ પ્રમાણે આપેલા નામ સર્વ સ્વીકૃત એટલે કે આખી દુનિયામાં એ એક જ નામથી ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આલ્કેન સંયોજનોના પ્રથમ 10 સભ્યના નામ તો આપણને ખ્યાલ હોવા જ જોઈએ. આલ્કેન સંયોજનોના પ્રથમ 10 સભ્ય નામ બોલીએ તો મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન, હેક્ઝેન, હેપ્ટેન, ઓક્ટેન, નોનેન અને ડેકેન. આ આલ્કેન સંયોજનોના પ્રથમ 10 સભ્યના નામ થયા. સામાન્ય નામ તો આલ્કેન સંયોજનોનું જ્યારે આપણે નામકરણ કરશું ત્યારે સામાન્ય નામકરણ પણ એટલું જ મહત્વનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય નામ હંમેશા ક્યાં લખવામાં આવે છે? તો કે આઈયુપીએસસી નામની બાજુમાં કાઉન્ટ્સમાં આપેલું હોય. આલ્કેન સંયોજનોમાં સામાન્ય નામ હંમેશા ક્યાં લખેલું હોય છે? તો કે કાઉન્ટ્સમાં, આઈયુપીએસસી નામની બાજુમાં કાઉન્ટ્સમાં લખેલું હોય છે. હમણાં આપણે ચર્ચા કરશું કે કઈ રીતના. બરાબર? આલ્કેનના પ્રથમ 3 સભ્યો, આલ્કેનના પ્રથમ 3 સભ્યો એટલે કોણ કોણ થશે વિદ્યાર્થી મિત્રો? તો કે હા, મિથેન, ઇથેન અને પ્રોપેન. આલ્કેનના પ્રથમ 3 સભ્યોમાં માત્ર એક જ બંધારણ જોવા મળે છે. હવે આપણે ધીમે ધીમે સમઘટકતા તરફ જઈ રહ્યા છીએ. આલ્કેનના પ્રથમ 3 સભ્યોમાં માત્ર એક જ બંધારણ જોવા મળે. તો આના ઉપરથી એક સમઘટકતા શબ્દનો ઉદ્ભવ થાય. તો કે સમઘટકતા એટલે શું? તો કે જે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય. સમઘટકતા એટલે શું? તો કે જે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય પરંતુ અવકાશીય ગોઠવણી અલગ અલગ હોય. આપણે બધાને ખ્યાલ છે કે આલ્કેન સંયોજનોનું બંધારણ, એનો આકાર કેવો છે? તો કે સમચતુષ્ફલકીય એટલે કે ત્રિપરિમાણીય બંધારણ છે. તો ત્રિપરિમાણમાં એની અવકાશીય ગોઠવણી અલગ અલગ હોય તો એક શબ્દની રચના થઈ અને એને નામ આપવામાં આવે છે સમઘટકતા. સમઘટકતા એટલે શું? તો કે જે કાર્બનિક સંયોજનના આણ્વીય સૂત્ર સમાન હોય પરંતુ અવકાશીય ગોઠવણી અલગ અલગ હોય તો એવા સંયોજનોને એકબીજાને સમઘટકો કહેવાય અને આ ઘટનાને શું કહેવામાં આવે છે? તો કે સમઘટકતા. બરાબર? તો આલ્કેન સંયોજનોમાં પ્રથમ 3 સભ્ય એટલે મિથેન, ઇથેન અને પ્રોપેન, એના તમે બંધારણીય સૂત્ર વિદ્યાર્થી મિત્રો દોરવાનો પ્રયત્ન કરજો. એક જ બંધારણીય સૂત્ર મળશે. મિથેન CH4 તમે બીજી કઈ રીતના દોરી શકશો? તો કે શક્ય નથી. ઇથેન CH3 સિંગલ બોન્ડ CH3 બીજી કઈ રીતના દોરવાનો પ્રયત્ન કરશો? તો કે શક્ય નથી. પ્રોપેન CH3 CH2 CH3 બીજી કઈ રીતના દોરવાનો પ્રયત્ન કરશો? તો કે શક્ય નથી. તો કે સમઘટકતા ક્યાં જોવા નથી મળતી? આવો એક પ્રશ્ન પૂછી શકાય.
આલ્કેન સંયોજનોમાં સમઘટકતા ક્યાં જોવા મળતી નથી? તો કે મિથેન, ઇથેન અને પ્રોપેન એટલે કે આલ્કેનના પ્રથમ 3 સભ્યમાં સમઘટકતા જોવા મળતી નથી. તો હવે સમઘટકતા ક્યાં જોવા મળે છે? તો કે જ્યારે ઉચ્ચતર આલ્કેનમાં એકથી વધુ બંધારણો જોવા મળે. ઉચ્ચતર આલ્કેન એટલે ક્યાંથી શરૂઆત કરવાની વિદ્યાર્થી મિત્રો? તો કે 4 કે 4 થી વધુ કાર્બન ધરાવતા આલ્કેન. 4 કે 4 થી વધુ કાર્બન ધરાવતા આલ્કેન સંયોજન. તો આપણે પ્રથમ સભ્ય લઈએ 4 કાર્બન. 4 કાર્બન એટલે આલ્કેનનું સામાન્ય સૂત્ર તો કે CnH2n+2. તો 4 કાર્બન હોય તો હાઇડ્રોજન કેટલા હશે? તો કે 10. તો કે C4H10 બ્યુટેન. બરાબર. હવે બ્યુટેનના આપણે સમઘટકો દોરવાનો પ્રયત્ન કરીએ. તો પહેલું બંધારણ CH3 CH2 CH2 CH3 સિમ્પલ બ્યુટેન. બરાબર. જેને અહીંયા જો મેં કૌંસમાં એક નામ લખ્યું છે બ્યુટેન, પણ એની આગળ એક મેં નાનો n લખ્યો છે. આ n નો અર્થ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે નોર્મલ બ્યુટેન. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય નામકરણ આલ્કેનના સામાન્ય નામકરણમાં 3 પૂર્વકો મહત્વના હોય છે: નોર્મલ, આઇસો, નિયો. બરાબર. અહીંયા જે આ n કરેલો છે એને શું કહેવામાં આવે છે? નોર્મલ. નોર્મલ એટલે શું? સરળ શૃંખલા વાળું બંધારણ, કોઈ શાખા પડેલી નથી. સરળ શૃંખલા વાળું બંધારણ છે. તમે આમાં જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ શાખા પડેલી નથી. એટલે આ બ્યુટેન ખરું, પણ કેવું? તો કે એનું સામાન્ય નામ આપવું હોય તો કે નોર્મલ બ્યુટેન. નોર્મલ બ્યુટેન એટલે એની અંદર કોઈ પણ શાખા આવેલી નથી. તમે આમાં કાર્બન હાઇડ્રોજનની સંખ્યા ગણશો તો કાર્બન હાઇડ્રોજનની સંખ્યા કેટલી થાય છે? તો કે 4 કાર્બન 10 હાઇડ્રોજન. હવે મેં બીજું બંધારણ દોર્યું છે. બરાબર. બંધારણ 2 CH3 સિંગલ બોન્ડ CH, સિંગલ બોન્ડ શાખામાં CH3, સિંગલ બોન્ડ CH3, જેનું IUPAC નામ શું થાય છે? તો કે બીજા કાર્બન ઉપર મિથાઇલ એટલે 2 મિથાઇલ પ્રોપેન. 1 2 3 કાર્બન. 3 કાર્બન હોય એટલે પ્રોપેન. પ્રોપેનમાં બીજા કાર્બન ઉપર શું આવ્યું? તો કે મિથાઇલ. તો કે 2 મિથાઇલ પ્રોપેન. આ એનું IUPAC નામ થયું. હવે આપણે એનું સામાન્ય નામ તો અહીંયા મેં કૌંસમાં લખ્યું છે, જો આઇસોબ્યુટેન. તો વિદ્યાર્થી મિત્રો, હમણાં જ મેં વાત કરી નોર્મલ, આઇસો, નિયો. તો આઇસો પૂર્વકનો ઉપયોગ ક્યારે થાય? તો કે જ્યારે આલ્કેનના બંધારણની અંદર છેલ્લેથી બીજા કાર્બન ઉપર, આલ્કેનના બંધારણમાં છેલ્લેથી બીજા કાર્બન ઉપર શાખા તરીકે એક મિથાઇલ સમૂહ આવેલો હોય. શાખા તરીકે એક છેલ્લેથી બીજા કાર્બન ઉપર શાખા તરીકે એક મિથાઇલ સમૂહ આવેલો હોય તો આગળ કયો પૂર્વક લગાડાય છે? આઇસો. 1 2 3 ને 4. 4 કાર્બન એટલે બ્યુટેન. છેલ્લેથી બીજા ઉપર એક CH3 એટલે આઇસો બ્યુટેન. તો વિદ્યાર્થી મિત્રો, આ બંધારણમાં પણ તમે જોશો તો 1 2 3 4 કાર્બન, 3 3 6 3 9 ને 10 હાઇડ્રોજન. આણ્વીય સૂત્ર તો ઈ જ છે, પણ અવકાશીય ગોઠવણી કેવી થઈ ગઈ? તો કે અલગ અલગ. તો આ બંને એકબીજાના શું કહેવાશે? સમઘટકો. અને વિદ્યાર્થી મિત્રો, માત્ર અવકાશીય ગોઠવણી થવાને લીધે એના ભૌતિક ગુણધર્મમાં પણ ફેરફાર થઈ ગયો. તમે જોઈ શકો છો નોર્મલ બ્યુટેન અથવા બ્યુટેનનું ઉત્કલન બિંદુ કેટલું છે? તો કે 273 કેલ્વિન. જ્યારે 2 મિથાઇલ પ્રોપેન અથવા આઇસોબ્યુટેનનું ઉત્કલન બિંદુ કેટલું છે? તો કે 261 કેલ્વિન. બરાબર. તો શાખા પડવાને લીધે, અવકાશીય ગોઠવણી ફેરબદલી થવાને લીધે આપણને 2 સમઘટકો મળ્યા. તો આપણે એક આના ઉપરથી બંધારણ ઉપરથી આપણે એક MCQ તૈયાર કરી શકીએ કે બ્યુટેનના સમઘટકો કેટલા? તો કે બ્યુટેનના 2 સમઘટકો, નોર્મલ બ્યુટેન એનું બંધારણ 2 મિથાઇલ પ્રોપેન અથવા આઇસોબ્યુટેન એનું બંધારણ. આ બંધારણ 1 અને બંધારણ 2. હવે આપણે એક્ઝામ્પલ તરીકે બીજું એક ઉદાહરણ લઈએ, C5H10. તો વિદ્યાર્થી મિત્રો, C5H10 કરીએ એટલે થાશે કોણ? આલ્કેન પ્રમાણે કોણ થાશે? તો કે 5 કાર્બન છે તો CN H2n+2 એટલે 5 દુ 10 + 2. બરાબર. તો 3 3 6
6 ને 2 8 ને 2 10 ને 2 12 બરાબર તો C5H12 આ કોનું બંધારણ થઈ જશે વિદ્યાર્થી મિત્રો તો કે પેન્ટેન પેન્ટેન ના શક્ય સમઘટકો કેટલા આવો પ્રશ્ન આપને દાખલા તરીકે પૂછાય પેન્ટેન ના શક્ય સમઘટકો કેટલા તો પહેલું ઉદાહરણ આપણે દોર્યું છે CH3 CH2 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 CH3 સરળ શૃંખલા વાળું બંધારણ તો એના માટે પેન્ટેન અને કૌંસમાં શું લખ્યું આપણે નોર્મલ પેન્ટેન એના પછીનું બંધારણ જોઈએ તો CH3 CH હવે એક શાખા પડી છે CH3 CH2 CH3 કેટલામાં નંબર ઉપર શાખા પડી તો કે બીજા નંબર ઉપર કોણ શાખા તરીકે તો કે મિથાઇલ તો કે 2 મિથાઇલ બ્યુટેન હવે છેડેથી બીજા ઉપર એક CH3 તો એના માટે વિદ્યાર્થી મિત્રો આપણે કયો પૂર્વક વાપરવાનો હતો તો કે આઇસો 5 કાર્બન એટલે આઇસોપેન્ટેન તમે આ બંધારણ અને આ બંધારણ બેયના બંધારણની અંદર કાર્બન હાઇડ્રોજનની સંખ્યા ગણશો ને તો 5 કાર્બન 12 હાઇડ્રોજન જ થશે હો એટલે બંધારણ 3 અને બંધારણ 4 ઈ બે એકબીજાના સમઘટકો કહી શકાય હજી એક બંધારણ શક્ય છે CH3 C CH3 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 તો આ 1 2 3 કાર્બન એટલે પ્રોપેન તો પ્રોપેન માં બીજા નંબરના કાર્બન ઉપર બે વાર મિથાઇલ તો 2 ડાયમિથાઇલ પ્રોપેન હવે નોર્મલ અને આઇસો ની ચર્ચા કરી હતી હવે આપણે કરશું નિયો એટલે કઈ રીતનું તો અહીંયા મેં નામ લખ્યું છે નિયોપેન્ટેન નિયો એટલે શું તો આઇસોમાં આપણે શું સમજાતા તો કે છેડેથી બીજા કાર્બન ઉપર એક મિથાઇલ સમૂહ નિયોમાં છેડેથી બીજા કાર્બન ઉપર બે મિથાઇલ સમૂહ છેડેથી બીજાના કાર્બન ઉપર બે મિથાઇલ સમૂહ તો એના માટે કયો પૂર્વક વપરાય છે તો કે નિયોપેન્ટેન તો બંધારણ 3 4 5 આ ત્રણેય બંધારણો કોના સમઘટકો છે પેન્ટેન શું કામ આણ્વીય સૂત્ર એક છે પણ અવકાશીય ગોઠવણી અલગ અલગ છે અને આ અલગ અલગ અવકાશીય ગોઠવણી ઉપરથી એના ભૌતિક ગુણધર્મમાં પણ ફેરફાર થઈ ગયો તમે જોઈ શકો છો 309 કેલ્વિન તાપમાન ઉત્કલન બિંદુ 301 કેલ્વિન તાપમાન અને 282.5 કેલ્વિન તાપમાન તો વિદ્યાર્થી મિત્રો C4H10 એટલે કે બ્યુટેન ના આપણે બે બંધારણો જોયા સમઘટકો પેન્ટેન જેના આપણે ત્રણ સમઘટકો જોયા નોર્મલ પેન્ટેન આઇસોપેન્ટેન નિયોપેન્ટેન હવે આ બધા બંધારણો ઉપરથી આપણે અમુક વ્યાખ્યાઓ સાબિત કરવી છે બરાબર બંધારણ 1 અને 2 બ્યુટેનના સમઘટકો છે બંધારણ 1 અને 2 કોના સમઘટકો છે તો કે બ્યુટેનના સમઘટકો છે જ્યારે બંધારણ 3 4 અને 5 પેન્ટેનના સમઘટકો બંધારણ 3 4 અને 5 કોના સમઘટકો છે તો કે પેન્ટેનના સમઘટકો તેઓના ગુણધર્મમાં જોવા મળતો તફાવત તેઓના બંધારણમાં જોવા મળતા તફાવતના કારણે છે તેથી તેઓને બંધારણીય સમઘટકો કહે છે તમે જોઈ શકો છો બધાના ગુણધર્મમાં ફેરફાર થઈ ગયો એટલે કે ઉત્કલન બિંદુ ગલન બિંદુમાં ફેરફાર થઈ ગયો તો આ ફેરફાર થવાનું કારણ શું હતું તો કે બધાના બંધારણો તમે જોઈ શકો છો કેવા છે તો કે અલગ અલગ તેઓના ગુણધર્મમાં જોવા મળતો તફાવત તેઓના બંધારણમાં જોવા મળતા તફાવતના કારણે હોય તેના ગુણધર્મમાં જોવા મળતો તફાવત તેઓના બંધારણમાં જોવા મળતા તફાવતના કારણે હોય છે બંધારણના કારણે તફાવત હોવાને લીધે આ બધાને એકબીજાના શું કહેવાય છે તો કે બંધારણીય સમઘટકો બરાબર વધુમાં બંધારણ 1 અને 3 બંધારણ 1 અને બંધારણ 3 સરળ શૃંખલા બંધારણ ધરાવે છે તમે જોઈ શકો છો એના નામ પણ નોર્મલ બ્યુટેન નોર્મલ પેન્ટેન આમાં કોઈ પણ જગ્યાએ શાખા નથી બરાબર બંધારણ 1 અને 3 સરળ શૃંખલા વાળા બંધારણ છે
જ્યારે બંધારણ 2, 4 અને 5 બંધારણ 2, 4 અને 5 શાખિત શૃંખલા વાળા બંધારણો ધરાવે છે. શાખિત શૃંખલા તમે જોઈ શકો છો, એક શાખા અહીંયા પડે છે, અહીંયા પણ એક શાખા છે, અહીંયા પણ શાખા છે. તો બંધારણ 1 અને 3 સરળ શૃંખલા એટલે કે સીધી લીટીમાં બંધારણ છે, જ્યારે બંધારણ 2, 4 અને 5 શાખિત શૃંખલા વાળા બંધારણો છે. આથી એવા બંધારણીય સમઘટકો કે જેઓ કાર્બન પરમાણુની શૃંખલાના કારણે જુદા પડે છે, અને આવા સમઘટકોને પાછું વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? તો કે શૃંખલા સમઘટકો. શાખા પડ બંધારણીય સમઘટકો તો હતા જ, પણ બંધારણીય સમઘટકોમાં પાછો પેટા પ્રકાર પાડ્યો. શું? તો કે શૃંખલા સમઘટકો. તો કે ભાઈ શૃંખલા સમઘટકો કઈ રીતના કહેવાય? તો કે ભાઈ શૃંખલા સમઘટકો એટલે શું? તો કે ભાઈ બંધારણીય સૂત્ર એક હોય, બરાબર, આણ્વીય સૂત્ર એક હોય, પરંતુ તેના બંધારણમાં શાખાના કારણે તેઓ એકબીજાથી જુદા પડતા હોય. કઈ રીતના જુદા પડે છે એકબીજાથી? તો કે શાખાના કારણે જુદા પડે છે. તો એવા સમઘટકોને શું કહેવામાં આવે છે? શૃંખલા સમઘટકો. C4H10 અને C5H10 માં અનુક્રમે 2 અને 3 શૃંખલા સમઘટકો ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો એ ફરીવાર ધ્યાન રાખશું. C4H10 બે સમઘટકો, આણ્વીય સૂત્ર સમાન, બંધારણીય સૂત્ર અલગ અલગ. ગુણધર્મમાં જોવા મળતો તફાવત તેઓના બંધારણના કારણે છે, માટે એને શું કહેવામાં આવે છે? બંધારણીય સમઘટકો. એટલે પહેલું આ બંને એકબીજાના કેવા સમઘટકો થશે? તો કે બંધારણીય સમઘટકો. હવે બંધારણમાં કઈ રીતના જુદા પડ્યા? બરાબર, બંધારણમાં પછી એની ગોઠવણી કઈ રીતના હતી? તો કે એમાં શાખા જોવા મળી. અહીંયા શાખા નથી, અહીંયા શાખા છે. તો આ બંને એકબીજાના કેવા સમઘટકો થઈ જશે? શૃંખલા સમઘટકો. પરમાણુની શૃંખલાના કારણે જુદા પડે છે, પરમાણુની શૃંખલાના કારણે જુદા પડે છે, માટે એને શું કહેવામાં આવ્યું? શૃંખલા સમઘટકો. C5H12 લઈએ, બરાબર, તો એમાં તમે જોશો નોર્મલ એટલે કે સરળ શૃંખલા વાળું બંધારણ, શાખા શાખા. આ ત્રણેય એકબીજાના બંધારણીય સમઘટકો તો હશે જ, પણ બંધારણીય સમઘટકોમાં પાછો પેટા વિભાગ પાડીએ તો કે શૃંખલા સમઘટકો. શૃંખલા સમઘટકો શબ્દ પોતે જ વિદ્યાર્થી મિત્રો બોલે છે. શું? શૃંખલા. શાખા પડે છે, તો એકબીજાથી કઈ રીતના જુદા પડ્યા? તો કે શાખા પડવાની લીધે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આજે આપણે નામકરણ અને સમઘટકતા વિશે થોડી બેઝિક માહિતી મેળવી, જેમાં સમઘટકતામાં આપણે બે ઉદાહરણો લીધા. C4H10 એટલે કે બ્યુટેન, C5H12 એટલે કે પેન્ટેન. તમે ઘરે પણ વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરી શકો છો. ઉદાહરણ તરીકે C6 હેક્ઝેન. તો વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન કેટલા થશે? તો કે CnH2n+2 એટલે 6 દુ 12 + 2 14 C6H14. બરાબર, તો હેક્ઝેનના શક્ય સમઘટકો કેટલા? તમારો આજનો હોમવર્કનો પ્રશ્ન શું થઈ શકે છે? હેક્ઝેનના શક્ય સમઘટકો કેટલા? અને વિદ્યાર્થી મિત્રો શક્ય હોય તો આવા બંધારણ દોરવાનો પણ પ્રયત્ન કરજો, તો જ તમને આઈડિયા આવશે કે કઈ રીતના એકબીજાથી જુદા પડ્યા અને શૃંખલા સમઘટકતાની વ્યાખ્યા વધુ સારી રીતના સમજી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે નામકરણ અને સમઘટકતાની માહિતી મેળવી. વધુ આવતા લેક્ચરની અંદર આપણે બેઝિક કેમિસ્ટ્રીની ચર્ચા કરશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.